धारी आई आवीने मानता माननारना जीवनमा सफलतानो सूरज उगे छे, पण मारो सूरज आत्मी गया पछी मारा जीवनमा प्रकाश पाथरवा उग्यो ज नहीं। दीकरा सूरज, माने आपेलु वचन तो याद छे नहीं कि आ धरती माथे फरी जन्म लईश, तो आओ मारा लाल, मारा ओरता ने अरमान ने पूरा करवा आओ मारा दीकरा। माँ ने मादयु तारी वाट जुए छे। ભૂમિ તો બધી જ ગોપાળ ની કહેવાય, પણ તમે ને તમારા ગામ નો આ પાદર ભાઈ સાહેબ નવી નવાઈ ના છો, વાસળી ના ગળે ટૂંપો દેનારા। લાવ વાસળી, તારી વાસળી એક જ શરત આપું કે તું વગર વગાડે અહીંથી હાલતો થાય તો। પણ વગાડતો વગાડતો વિયો જાઉં તો તમને વાંધો હું છે। સાત વાર વાંધો છે। સાત વાર? 70 વાર વાંધો છે। અરે ભાઈ, સાત વાર વાંધો હોય કે 70 વાર વાંધો હોય, વાંધાની સંખ્યાનો મને વાંધો નથી, પણ મૂળ વાંધાનો વાંધો છે। વાસળી લાવો। એટલે તારે આ વાસળી વગાડી અમારા ગામની છોકરીઓને ગાંડી કરી એમાંથી એકાદને ભગાડી જવી છે કા? ઓહો, તો એમ વાત છે। જાઓ, મારું તમને વચન છે, તમારા ગામની કોઈ છોકરીને હું ભગાડી જઈશ નહીં, પણ હા, મારી વાસળીના સુર સાંભળી એ જો મારી પાછળ ઘેલી ભરીને આવી તો। આ તારી વાસળીના સુર પાછળ ગાંડી થઈને ભાગતી આવે એવી આ ગામની છોકરીઓને સમજો। સાચું કહું તો ગોકુળમાં કાનોડા સાથે ગોપીઓ પણ આમ જ ઝઘડો કરતી હતી, પણ જેવી એની વાસળીના સુર સાંભળતી હતી તે બધું દોડતી આવતી હતી। અલી રૂપા, ચાલ તો આજે તો આની વાસળીના ઠુમકા પીખી નાખવા પડશે। એ ફાલ તો થાય છે, નહીતર એક ઢોલ ભેગા બધા જ દાંત તારા હાથમાં આપી દઈશ। એમ જોઉં છે તને। છોડી દે, છોડી દે મારો હાથ, નહીં ઓળખાણ નહીં પીછાણ, અજાણી છોકરી તો હાથ ચાલે છે। હું પણ એ જ કહું છું ને કે નહીં ઓળખાણ નહીં પીછાણ, અને કોઈને વાસળી વગાડવાની ના કહેવાય, ખરી કહેવાય? હવે વગાડો વાસળી, છોડી દે મારો હાથ। વાસળી વગાડવાની હા કહીશ તો જ હાથ છોડી। ના ના ના, અલી હા પાડી દે, નહીં તો હાથ તો શું આખી મરડાઈ જઈશ। હા જા જા વગાડ વાસળી। આ તો મારી સખીએ કીધું એટલે તને જવા દઉં છું, ચાલો સખીઓ। અરે આજે તો આ સાજણ થી મોં ફેરવીને જાવ છો, પણ મારી વાત યાદ રાખજો મહિયારણ, એક દી તમે આ મહિડાલો મહિડાલો ના બદલે અરે કોઈ સાજણ લ્યો સાજણ લ્યો કહેતા થઈ જશો। તમે ઝાડ ઉપર થી પડ્યો? તે ચડ્યા તા ક્યારે? જન્મ જ ઝાડ ઉપર થયો તો। તે છેક પડ્યા હમણાં? ઈ તો ઝીલનારો જોરાવર મળે ત્યારે જ પડાય ને, નહીતર ઢીંઢા ભાંગી જાય। બાકી સાજણ ભાઈ,
આજ લગી તો તમારું નામ સાંભળ્યા હતા, આજે દર્શન કર્યા. હવે આ ગામે ગામ રજડવાનું મેલીને આજ ગામને પાદરે એક ઝૂંપડી બાંધીને રહી જાઉં ને, અને પછી મને આ વાટડી વગાડતા શીખવાડો ને. ઠીક છે, ઝૂંપડી બાંધવાનું તો જોશું, પણ લ્યો આ વાસળી તમને રહી, હું મારે બીજી બનાવી લઈશ. ભરે ઉદાર માણસ, ભરે ઉદાર માણસ હો. વાંસળી વગાડવાનું શીખવવાને બદલે આખી આખી વાંસળી જ દઈ દીધી. હવે આ વાંસળી પરસાદીની કહેવાય. હવે આને એવી વગાડું, એવી વગાડું કે આ ગામની એકાદ છોડી તો શું, પણ આજુબાજુના 10-15 ગામની છોડીઓને ગાંડી કરી મેલું નહીં તો મારું નામ ચીથડે વીટ્યું રતન નહીં. જય પરસાદીની વાંસળી. વૃંદાવનમાં કૃષ્ણની વાંસળી સાંભળીને જેમ ગાયો દોડી આવતી હતી, એમ જ મારી વાંસળી સાંભળીને ગધેડા દોડી આવે. કઈ વાંધો નહીં, ગધેડા તો આવે. બસ આમ જ મારી વાંસળી સાંભળીને ગામની છોડીઓ દોડી આવે અને એમાંથી કોક મારી રાધા બની જાય તો આ ચીથરે વીચા રતન રતનાનું જીવન ધન્ય બની જાય. આ ગામની છોડ્યું કઈ ગધેડી નથી કે તારી વાંસળી સાંભળીને દોડી આવે ગધેડા. અરે વનરાવનમાં વાંસળી વગાડતા કાનજી મહારાજને કોઈએ આવું નહોતું કીધું, ને તમે આ ચીથરે વીચા રતનની ગોપીઓ થવાને બદલે મને ગધેડો કહો છો. ગધેડાને તો ગધેડો જ કહેવાય ને, ઘોડો થોડો જ કહેવાય. એટલે આ ગામનો છોકરો ગધેડો, તો પછી આ ગામની છોડ્યો. એ કે તું શું અમને ગધેડીઓ કહે છે? તું તો છોકરી ને શું ગધેડી ને લાયક નથી. હા તો તમે સાંભળી લ્યો, તમારું મેણું તમારા મોઢા માથે નો મારું તો હું ચીથડે વીટ્યું રતન રતનો નહીં, અને તમે બધ્યું જેની પાસે ગધેડિયું લાગો ને એવી બાયડી પૈણી ને નો આવું ત્યાં સુધી તમારા હંધિયું ના ડાચા જોવા આરામ છે. આજથી આ ગામ છોડીને જાઉં છું. બાપુ તમને જોતો હતો ને એવો જ કસુબો ઘૂંટનારો લઈ આવ્યો છું, આખા પંથક માં માણસ ના મળે. હા બાપુ, હું છે ને તે ઘૂંટી ઘૂંટી ને કાઢું છું. બીજું શું આવડે તને? બીજું બાપુ, મને ખાતા આવડે, ખવડાવતા આવડે, પીતા આવડે, પીવડાવતા આવડે, નાતા આવડે, નવડાવતા આવડે, ધોતા આવડે, ધોવડાવતા આવડે, ગાતા આવડે, ગવડાવતા આવડે, અરે ભાગતા આવડે, ભગાડતા આવડે, મારતા આવડે, બાકીનું તમને આવડે? તને આવડે છે ને બસ. શું નામ તારું? ચીથરે વીટ્યું રતન રતનો રતનો રતનો. હા રત્ના, જા અમે તને ચાકરી ઘડી ખમવા ઘડી ખમવા બાપુ ઘડી ખમવા. તારું મોઢું જોઈને લાગ્યું કે તને બધું આવડે છે, એટલે તો અહીં સુધી લઈ આવ્યો. હાલ તને તારો ઓરડો દેખાડું. બતાવતો આવડે? એ ત્યાં ક્યાં જાય છે? રાણીવાસ છે. રાણીવાસ ક્યાં છે? આ બાજુ, આ બાજુ તારી ઓરડી, આ બાજુ છે. જોઈ લે અમારું આ મહાન ઘર, મારા દાદા ના દાદા ને એના દાદા ને એના દાદા ને એના દાદા આ ઘર માં જન્મ્યા હતા, અને આ જ રાજા ની નોકરી કરી હતી, અને એવી બહાદુરી બતાવી, એવી બહાદુરી બતાવી કે રાજ દરબાર માં રાજ પદ મળ્યું, અને પછી એવી બહાદુરી બતાવી, એવી બહાદુરી ક્યાં પડ્યા છો? અને બીજી હું તો રાણક દેવડી. કામ કેવું મજે વળી આજ, અને ઘર નથી. બાપ
પછી એના દીકરા ને પછી એના દીકરા ને તમારી મારે માં બા ગામ ઘર બધું ગોતવાનું છે. તો પછી તો પછી અહીં જ રોકાઈ જાઓ ને. અરે હવે અહીંથી જાય ને ઈયા ભાણાના જ પેટનો. અને ઠેઠ છેલ્લે ન છૂટકે હું જન્મ્યો ત્યાં સુધી વંશ વેલો વધ્યો. જો પ્રમાણિકપણે માણસ મહેનત કરે તો એના દીકરાના દીકરા મહારાજ એવા બહાદુર બને અને આગળ વધે. બોલ, તું મહેનત કરીશ ને? હા, હું પ્રમાણિકપણે મહેનત કરીશ અને મારા દીકરાના દીકરાઓને બહાદુર બનાવીશ. બસ તો હવે જા. અરે આ બાજુ મહાન ઘરમાં. ઓહો, આ મહાન ઘરમાં. મને લાગે છે કે આ જ મહાન ઘરમાં મારા દીકરાના દીકરાઓ જન્મશે અને બહાદુર બનશે. હે મહાન ઘર, હું તારામાં પ્રવેશ કરું છું. બેટા સોનલ. હા બાપુ. હમણાં હમણાં ગાય દોવામાં બહુ મોડું થાય છે નહીં દીકરા? બાપુ, તમારા મનની બળતરા ઓછી નહીં થાય. ગાય મારી છે, એને હું મારું કે મોઢું ચાટું એથી તને શું? ગાયને વાસળીના સુર સાથે ગોકુળ મથુરાથી સંબંધ છે, સમજ્યા મહિયારણ? એ તમે જ વાસળીના વેરી નીકળ્યા. આવી ખબર હોત તો તમારા ગામના પાદરમાં પગ ના મુકત. આ નહીં ને કોઈ બીજું ગામ ગોતી લેત. તો ગોતી લેને તને કોણ રોકે છે? ભલે, કાલે જ આ ગામ છોડીને ચાલી જઈશ, પણ પછી મારી વાસળીના સુર વિના તમારી રાતની નીંદર વેરણ થઈ જશે. મારી વાસળીના સુરને ગોતવા વન વન ભટકશો, મારા પગલાના એંધાણે પગલા માંડતા સાદ કરશો કે તારા વિના મને જીવતર વસમું લાગે છે. મને તારા વગર જીવતર વસમું લાગશે? પૂછે તો કેજે કે મારી સૈયરે કહ્યું છે કે એના બદલામાં હું આવી છું, બોલ પરણવું છે મારી સાથે? ભલે, હા કહીશ કે મારી સખી કહ્યું છે કે મારા માટે લગ્ન નું પાનેતર મોકલાવે તો આવ. શું કીધું? જાને કહું છું, પણ પછી મારી વાસળીના સુર વિના તમારી રાતની નીંદર વેરણ થઈ જશે. મારી વાસળીના સુરને ગોતવા વન વન ભટકશો, મારા પગલાના એંધાણે પગલા માંડતા સાદ કરશો તારા વિના મને જીવ. વનરાઈ એની વાસળીના સુર વિના સુની લાગે છે. કોને પૂછું એ ક્યાં છે? આ તો કોયલ બોલી. ક્યાં કેવું તો નહીં થયું હોય કે મારા બોલવાથી એને માઠું લાગ્યું હોય, ને આ પંથક છોડીને ક્યાંક જતો રહ્યો હોય. કોણ જાણે કઈ વાટે ગયો હશે. મેં નતું કહ્યું કે મારી વાસળીના સુરના કામણા જેવા છે? ના રે, હું
હું તો અહીં મારી સૈયરની વાટ જોતી ઊભી છું. તો જુઓ વાટ, હું જાઉં છું. મારક તો આ છે. ચાલો આવજો. જાઉં તો ખરો, પણ મનમાં એક વિચાર આવે છે. થાય છે કે તને કયા વગર નહીં જવાય. તો છે કહી ના, લે પછી હાલ તો થા. બોલ શી વાત છે? વાત જાણે એમ છે કે એમ કે કરું છું વાતો. હું અને તું. હું અને તું એટલે કે જો તને મારી વાત ગમે, મનને મીઠી લાગે તો જ સાંભળવા ઉભી રહેજે હો, અને જો કડવી લાગે, કાળજે કાંટાની જેમ ખટકે ને, તો આ રહ્યો તારા ગામનો માર્ગ, સીધો તારા ઘરે જાય છે. ચાલે જવાનું હો. હવે છેક વાત કરને, મને મોડું થાય છે. કરું છું ભાઈ, કરું છું. વાત જાણે એમ છે કે હું અને તું. ફરીથી હું અને તું? નહીં નહીં, તું અને હું. નહીં નહીં, એટલે કે તું અને હું આપણે અવળા ફરીને ઉભા રહીએ. એટલે કે જો તને મારી વાત ન ગમે, તારે ઘરે ચાલે જવું હોય તો મારી આંખની શરમ આડે ન આવે ને. હા બરાબર, ચાલ અવળા ફરીને ઉભા રહીએ. હા છોડીને હું તારે જઈશ. સારે તને લગ્ન નું પાણીતર ઉડાડી ધડુકતા ઢોલ ને ગહેક થી શરણાઈ વહુરાણી બનાવીને લઈ જઈશ. બોલ, આવીશ તમારી સાથે? આવિષ્ટ સોનલ, સોનલ કેમ કઈ બોલ. હા ગોરી ગમે ત્યાં સંતાઓ અમે શોધી કાઢશો. સોનલ મારી વાતનો જવાબ નહીં આપ્યો. હૈયું હા પાડે તો જ હા કહેજે, નકર ના કહેતા હું નહીં રોકું. ચાંદ નો ઉગશે. ગોરી સાદ કરે આ ચાંદ લો, અને વાલમ જોતાવા જરા જાવ ગોરિયા છેતાર જરા જાવ ગોરિયા, ભૂત રૂપ નો બંધાણી લે જે જાણી મુજને ના લલચાવ. છેતાર જરા જાવ ગોરિયા, ઓરોરી જરા આવ રસિયા. તારે તાટે રૂપની ગાગર ભરેલા
दाओ ना ना खेल तो दिल ना दाओ उतर अपना बंधाने ले जे जाने मुझने ना लल जाओ ओ रे जरा आव रसिया प्रीत ने नार बनाने ले तू पिछाने है ये मने लगाओ छटार जरा जाओ ए गोरिया જોવાન દીકરીના બાપ ખીચા હે હવે જવા દે ને છોડી દે મને દીકરી ક્યાં જાય છે બાપુ ભાઈની રાખડી બાંધવા જાઉં છું હા બેટા રાખડી બાંધીને ભાઈને કહેજે કે ભાઈ બહેનના લગ્ન મંડપમાં જવતર હું ભાઈને રોકાયો અમને એકલા મિલીને હાલી નીકળ્યો દીકરી તેજલ અરે પથ્થર ના પાડ્યા ને રાખડી બાંધતા પેલા મારા હૈયા ની આંખ તો બુજાવી દે રણજીત પથ્થર નો પાડ્યો છે તેજલ પથ્થર નો પાડ્યો એ નહીં બચાવી શકે શું રૂપ છે શું જોવન છે
મીરા, તારો ઉપકાર માનો એટલો ઓછો છે ભાઈ, તું ના આવ્યો હતો. બેન, એ તો મારી ફરજ હતી, પણ આ ઉજ્જળ વગડામાં તમે એકલા? રાખડી બાંધવા આવી હતી. રાખડી બાંધવા? કોને? મારા માડી જાયા વીરને. એ તો સ્વર્ગે સીધાવ્યો, પણ એના પાળિયાને રાખડી બાંધી એને અવાયલા લેવા આવી હતી. બેન, મારી એક વિનંતી માનીશ. મારે કોઈ બહેન નથી, મને રાખડી બાંધીશ? હા ભાઈ, બાંધ બહેન. ખમ્મા મારા વીર, ખમ્મા, તને તને છાજી ખમ્મા. બેન, ભાઈ બહેનના પ્રેમના પવિત્ર દિને મારી પાસે કઈ માગી લે. ના ભાઈલા, તારા જેવો ભાઈ મળ્યો, હવે મને શું જોઈએ? નહીં, છતાંય મારા આનંદ ખાતર, સંતોષ ખાતર કંઈક માગ. તું માગવાનું કહે છે તો વખત આવે જરૂર માગીશ. ભલે બેન, પણ ભીડ પડે આ ભાઈને યાદ જરૂર કરજે. આખો એ પંથકી મારું રહેઠાણ છે અને નામ છે સાજણ. સાજણ? આખા પંથકમાં જેની નામના છે એ? ઈ જે ગણો ઈ. હાલ તને તારા ગામના પાદર સુધી મૂકી જાઉં. ભાઈ, હે ભગવાન, આ શું થઈ ગયું? તૂટેલી ફૂટેલી ભાંગેલી ભૂંજેલી મોટી મોટી તિરાડ વાળી વપરાય વપરાય ને હાવ કાઢી મસ્ત થઈ ગયેલી તાવડી. આખી ન હોય તો અડધી ચાલશે, અડધી ન હોય તો ચોથીયું ચાલશે. આ લોકમાં જે ચોથીયું દેશે એને પરલોકમાં અડધી મળશે, અને અડધી આપશે એને પરલોકમાં આખી મળશે. એ તમારે નકામી ઈ અમારે કામની, કેટલાક દયાળુ દેનારા તો આખે આખી દઈ દે છે. એ દેજો દેજો તાવડી. ઓહો, વાહ વાહ ડોશીમા, તમે તો એક અરે આટલી બધી દઈ દીધી, ભગવાન તમને પરલોકમાં આખો કુંભાર વાળો દે. એને તાવડી તપાવ્યા કરો અને રોટલા શેક્યા કરો, ભગવાન તમારી તાવડી કાયમ તપતી રાખે. એ દેજો તૂટેલી ફૂટેલી તાવડી. એ જુવાન, જૂની ને બદલે નવી દો તો. નો આલે ભાઈ, અમારે નવી નો આલે, જૂની ને બદલે નવી દેશો ને તો એ મારે કોક હારા ઘરમાં વપરાવી વપરાવી ને જૂની કરાવવી પડશે. કાળી ભૈંસ વાળી જ અમને તો હાલે. એવી તો નથી. તો કઈ વાંધો નહીં, લાવો નવી, બીજું શું, કોક માણા પાસે વપરાવી વપરાવી ને કાળી ભૈંસ કરાવી લઈશ. આય દુઃખ છે ને, જગત ને નવી તાવડી ગમે ને મને જૂની વગર હાલે નહીં. ભાંગેલી ફૂટેલી તાવડી તારી પાસે છે, વપરાય ને કાળી મસ વાળી થઈ ગયેલી તાવડી. એલા એ રત્ના, મને એ નથી સમજાતું કે તું આખા ગામમાંથી તાવડીઓ શું કામ ભેગી કરે છે? હા, અરે ભાઈ, આ તાવડીની મસ્તી તો તારા બાપને રાજી કરવો પડશે, અને ત્યાર પછી તો આપણા સંસારના ચૂલા માથે તાવડી તપતી થાશે. તાવડી તપતી થાશે? હા, પણ મને મને કઈ સમજાવું નહીં. ન સમજાવું ને? હા, તો આય મારા ભેગી, આય લો આંબલી ના ઝાડ નીચે, આંબલી ખાટી પણ સંસાર મીઠો. કરાવી લ્યો કરાવી લ્યો, ડોળા ના કાળા કરાવી લ્યો. એલા રત્ના, ઝટકર ઝટકર. હા, એ ઝટા જ કરું છું. આ તમારું માથું તો કાળું થઈ ગયું, હવે આ તમારું મોઢું કાળું કરી નાખું ને એટલે પૈતું. એલા મોઢું નહીં, મૂછો મૂછો. હા હા, તે મૂછું છે તો મોઢા માથે જ ને, અને મરદ ની મૂછું કાળી થઈ એટલે મોઢું કાળું થયા બરાબર છે. ઝટકર ઝટકર, ઘરઘણા નું મુહૂર્ત વીતી જાય છે. બાકી આ મારા ટોળા ના કાળા કરવાની કરામત થી જ આજ તમે બાયડી નું મોઢું ભણવાના છો. બાકી ઓયલા ધોળા હોત ને તો કોઈ બાયડી તમારા હામું ન જોત. રત્ના, હા વાત સાચી છો તારી, આ તારી કરામત થી આજે બાયડી નું મોઢું ભણીશ તો તમે રાજી થયા ને? એવો રાજી? હે, એવો રાજી? તું માર દે એમને. એ આવો વર રાજા, ઘર ગેડા નું શું ચોગડ્યું વીતે છે? મને બોલાવે છે. બોલાયો બોલાયો. આ જરાક આ બાજુ, આ બાજુ આવા દે.
આ બાજુ આવા દે આવા દે ને જો પંખાની દોરી બરાબર ખેંચી તો બરાબર ખેંચી આપણ ઉપારીઓ ઓયું તમે કહેતા તને તું માંગડીયું વીતી જાય છે તું માંગી સી દઈ ચોખડીયું વીતી જાય છે આ પણ ચોખડીયું વીતી જાય છે આ પણ તમે કહેતા તને તું માંગી સી દઈ ગલી ગલી પોતો ઉગાડો ઉગાડો લાડ ગલી લાડી ઘૂંઘટ ઉગાડો ઘૂંઘટ ઉગાડતા પહેલા તમે મને આપેલું વચન સંભાળો મારા ભાઈના દીકરા સુખલા સાથે તમારી દીકરી રાણકીના લગ્ન કરવાનું વચન પહેલા એના સગપણની હા પછી જ આ ઘૂંઘટ ઉગાડું પણ તે તો મારા ને રાણકી ના લગ્ન ના લેખ માથે સુખાની મેખ મારી મરો તું ને તારો સુખો હું ને રાણકી લાડવા દાબી મરો મરો બોલો શું વિચાર કરો છો મારા ભત્રીજાને તમારે છોડી દેવી છે કે પછી કે પછી જિંદગી ભર ઘૂંઘટ ઢાંકેલો જ રાખવો છે એલા કોણ બોલ્યું આ દૂધ પાક માં કરશો કોણે નાખો એ મારો ભત્રીજો સુખલો બોલ્યો એને આકાશવાણી કરી પાતાળવાણી કરી એલા તું કોણ આ મારો ભત્રીજો સુખો જેની હારે રાણકને પરણાવવાની વાત કરું છું આની હારે મારી દીકરી પરણાવું તો મારા ઘરમાં આખો વેત્યાનો દેશ ઊભો થઈ જાય અરે મુજામાં સસરાજી હું ભલે વેત જેવો દેખાઉં પણ મારા દીકરા વેત્યા નહીં પણ આપને ટેકો દેવા તસે આ રત્ના આપને ટેકો દીએ એવા છોકરા તો આ ભાઈડું કેવું હશે ઓછામાં ઓછો હિમાલય જેવડો તો હશે અરે ભાઈ તમારા ભત્રીજા અરે મારી રાણક નું પાકું બસ પાછા ફરી તો નહીં જાવ ને હવે ફરે ઈ બીજા ભાણો નહીં પ્રાણ જાય પણ વતન ન જાય અરે ગભરામાં રાણક પડ્યું પાનું હિમાલય આરે નિભાવી લે અસ્ત્રીની જાત તો ધરતી જેવી સહનશીલ કહેવાય એને હિમાલય હોય કે ગિરનાર હોય કે પાવાગઢ હોય નિભાવે છૂટકો તારે એટલો તો સંતોષ કે આપને ટેકો દે એવા છોકરા થાશે લે સુખા તારી વાત પાકી હવે બહાર જઈ રાણક હારે લખોટી લખોટી રમ પણ ભાઈ ઈ રાણક પાહે લખોટી નહીં હોય તો હવે તારી લખોટી થી રમજે પણ તું અહીંથી જા જાઉં છું મારું બેટું વેત્યું ક્યાંથી ફૂટી નીકળ્યું લ્યો હવે તો ઘૂંઘટ ખોલો વેત્યું એ ગયું અરે ઘૂંઘટ રાણક મારી ફઈએ મને તારી જોડે લખોટી લખોટી રમવાનું કીધું છે આવેલા ભાઈ આપને ટેકો દે એવા દીકરા થાય ઈ હિમાલય આ તો સમજ્યાતા ડુંગર અને નીકળ્યો ઉંદર હા રાણક આપણે રમીએ હવે તું તારે એકલું એકલું રહીને રાખને મારે કાલે મેળે જવાની તૈયારી કરવી છે એમ તો હું મેળે આવું હા તને મોજ આવશે મોજ Thank you.
છોડું તારો કેડલો ન છોડું મુને જોડીને હાથ કહી દે કે તું મંજૂર ધડકન તું ભોર વળે નેણ લાગે ગુર ધડકન તું ભોર વળે નેણ લાગે ગુર તારા પગના ને પૂર મને કરે કાંડો ચૂર જરૂર કે યાદ નો દીવો સળગાવ્યો આ વીજળી ને અજવાળે તો માં ને ઓળખી લે જુવાન
વર્ષો પહેલાની આ વાત છે, જોઈ લે આ જરૂકો. આજ તો એના કમાળ બંધ છે, એના કમાળ ને સમયનો કાટ લાગી ગયો છે. એક સમયે એક રાજકુમારી નામ ફૂલકુંવર ત્યાં રહેતી હતી, અને આ જોગણમાં દર વર્ષે વણજારો સૂરજ એનો માલ વેચવા બજાર ભરીને બેસતો. એ સૂરજનું ધ્યાન ધંધામાં નહીં પણ આ ઝરૂખા સામે હતું. મારા રૂદિયાના કસુંબલ રંગમાં આને ઓળનારી તો એક જ, જ્યાં સુધી એ નહીં આવે માલ નહીં વેચ્યો, બોડી નહીં કરો, જ્યાં બધાય થી જ્યાં. આપની પ્રીતની અમર નિશાની એને સાચે છે. મન ગમતા મતવાળા
ચોક માં ના છોડી જા ફૂલકોર મહેલ માં જા અરે મહેલ માં જા કહું છું એક વણઝારો થઈ અને રાજમહેલ ની રાજકુમારી ઉપર નજર નાખતા તને શરમ નથી આવતી તારી આ હિંમત જવા દઉં છું ડોશે અરે છોકરા આજ પછી રાજકુમારી ની સામે નજર ના નાખતો નહીતર જે આંખોમાં રાજકુમારી ને જોવાના સ્વપ્ન સમાયા છે એ આંખ હું ફોડી નાખીશ આજ સુધી મેં સાંભળ્યું હતું પણ આજે મેં નજરે જોઈ લીધું કે એક રાજકુમારી ને રસ્તે રજાતા ભિખારી ની લગન લાગી લગન લાગે છે ત્યારે રાજા ને ભિખારી ના ભેદ ભૂસાઈ જાય છે રાજન રાજન નથી તારો બાપ છું બાપ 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 તો દીકરી ની પ્રીત ને પીછાણે એના હેત ને હળવે હાથે પંપાડે તમે તો છો રાજા માત્ર રાજા સત્તા ને સિંહાસન ના વિમાન માં દીકરી ની પ્રીત ને પારથી થઈ વિંધનારા રાજકુમારી નું સત્પણ તો એક રાજકુમાર સાથે જ શોભે તો તમે સાંભળી લો રાજવી સુરેશ ની પ્રીત માટે તો એવા કરોડો રાજકુમાર હું કુરબાન કરી દઉં ખબરદાર જો તારી જીત પર સુરેશ નું નામ આવ્યું છે તો એમનું નામ તો મારા કાળજે કોતરાય ગયું છે ફૂલકુમાર તમારા ગઢ ના દરવાજે તાળા દેવડાવશો તો એ મારી ને સુરેશ ની પ્રીત નો રસ્તો તમે રોકી નહીં શકો જરૂર ખાલા દરવાજે બંધ કરો હા છોડી દે દીકરા હા તો રાજમહેલ ના ઝરૂખા ના કમાડ છે એને ઉઘડવા તારી પ્રીત ની કુચીઓ કામ નહીં લાગે દીકરા જમીલે થોડું જમીલે મારા દીકરા અન્ન જળ હરામ છે માં ક્યાં સુધી ફૂલ કુવરે નહીં જો જીવને ચંપ નહીં વળે એક દિવસ તો આ ઝરૂખાયો ઉઘડે છૂટકો છે માં અને ત્યાં સુધી ફૂલ કુવર ના નામ નો અલખ જગાવ તો આમ જ ઉભો રહીશ સાંભળો છો ફૂલ કુંવર સત્તાની શમશેર થી ડરી ગયા બાત ની બીકે માં છુપાવી બેઠા નહીં સુરેશ નહીં ફૂલ કુંવર સૂરજ ના જીવન માં આજ 600 ચાંદ સાંતા ઉગ્યા વિરહ ના સળગતા રણ ની આગ માં ઢેતના વાદળ વરસ્યા આવો આવો ફૂલ કુંવર રાજરીત અને લોક મર્યાદા ના ખોટા બંધન છોડી મહોબત ના મેદાન માં આવો અને કલાવાસ માં નાખો લઈ જાઓ રાજગઢ જઈ અને ગુમાન સિંહ ને જાણ કરો કે ફૂલકુંવર ને પ્રણવ ખાડું મોકલે સત્પર ને લગ્ન બંને સાથે જ કરી નાખો જાઓ માનસ ફૂલકુંવરબા કટુરાના ઝેર ખોઈ રહ્યા છે મને ખાતરી જ હતી કે ઝેર ખોરશે હવે ઝેર ના કટોરા ને બદલે એવા જ બીજા કટોરામાં આ ઘેન ની પડીકી તું એને ઘોડી અને પાડી દેજે આ ઘેન ની અસર માંથી રાજકુમારી ભાન માં આવે ત્યાં સુધીમાં તો ખાડું પરણીને એના સાસરે રાજગઢમાં પહોંચી ગયું હશે આપશે
રાજકુરી રાજરાણી થઈને સાસરે સીધાવી. હવે તો મારા દીકરાને તમારા કેદમાંથી છોડો. માને આંખના આંસુ, એના દીકરાના જીવતરની તમારી પાસે ભીખ માંગે છે રાજન, ભીખ માંગે છે. તારા ગડપણની મને દયા આવે છે ડોશી. જા, તારા દીકરાને જીવતો જવા દઉં છું. સાંભળો, આના દીકરાને મુક્ત કરી અને રાજની હદની બહાર મૂકી આવો. સાચું સાંભળ્યું?
સાંભળ્યું, ફૂલકુંવર સાથે મારા લગ્ન. તને ખમવા બા રાજા, માંડવા રોપીને તમને પોખવાની વાત જોઈને હું ઉભી છું. વાહ, આનું જ નામ પ્રીત, જે પોતાની પ્રીતમાં ખાતર મોતને આંગણે મહેમાન થવા માટે આવે. સુરજ, ધાર કે હું તને ફૂલ કુંવરની પ્રીતના બદલે આ રાજ, આ રાજગઢનું સામ્રાજ્ય અને સિંહાસન આપું તો તું ફૂલ કુંવરની પ્રીતને ભૂલી જાય ખરો? રાજન, અમે તો આ ધરતીની ધૂળમાં જન્મ ધારણ કર્યો, સિંહાસનના મૂળ અમને ન હોય, પણ હા, પ્રીતની પિછાણ જરૂર છે. કારણ કે પ્રીત પ્રાણ સાથે હોય છે, મોહબ્બત માથા સાથે હોય છે. તમે કોઈની સાથે પ્રીત કરી નથી લાગતી, એટલે તો તમારી પ્રીતને કસોટીની સરાણે ચડાવી રહ્યો છું. તો કરી જુઓ કસોટી. સુરજ ભા, જોઈ લે સુરજ, આમાં ઝેર છે. જગતના માટે ઝેર હશે, પ્રેમીઓ માટે તો અમૃત થી અધિક. તો ઉઠાવ કટોરો, બીજા તમારી એ પ્રીતના નામ પર. આવતી ભૂખ પૂરા.
મારો કોલ છે. સુરજ, સુરજ. પડ્યું આપણે અંતર મોટું તારા વિના આ જીવતર ખોટું નથી મારે જોતું ગોતું તો ક્યાં ગોતું સુરજ માં માની આશાના ઉગતા સુરજ ખમ્મત અને ગવાન સાંજ સોગન છે મને આ સમાધિના દુહાળ છે આ સમાધિની પરખતી ભજારી જેને અમારી ઉજળી પ્રીતના કપોળામાં મારી વાલી મારી વાલી રાણક મારા હૈયા નો હાર મારા ચિત્રાની ચોર મારા મનરાની મોજ તને જોઈને મારું હૈયું અરગના ઈગળો ચડ્યું છે સીધે સીધે મારે તને ફૂલ સુંદરવું છે મારા રોયા ટેણિયા હું નીચે નમો ત્યારે તું મને ના સુંઘાડી શકે તારા ભાઈ ના છોકરા એ મને તમારાથી એના માટે હાથ ઉપાડાય જ કેમ હા રસ્તા અપલખણો છે અપલખણો છે અપલખણો છે શૃંગારી દેવું તું ને પણ મારા તેને નાકે નહોતો પહોંચતો એને વાંકી વળી હતી એટલે તારું ફૂલડું એને નાક લગી પડી જાત પણ તારાથી શીડી મુકાય જ કેમ મને તો કોઈ ઉતારો પગે લાગુ કાંટો દઈને ઘર માંથી કાઢો હવે ભત્રીજો જાય તો ઘોયરો પણ ભાણી જાય તો ભાવ નો ફોગટ નો ફેરો થાય આમ જો ન થવા દેવું હોય તો મારા ભત્રીજાને રાણક સાથે પરણાવવાની તિથિ કરો નક્કી બોલો હા કે છે કે પછી હું એ મારા ભત્રીજા જોડે હાલી જાઉં હવે જવા દો ને દઈને હું બોલે જો ગોર મહારાજ ને બોલાવી સુખલાના અને રાણકના લગ્ન ની તિથિ જલ્દી નક્કી કરશું બસ હવે રાજી ને હે તો હાલો આગવે ઓરડે હાલો હવે હા સુખલા હવે તું મૂંઝામાં તો ખરી જો એને લગ્ન ની તિથિ નક્કી થશે એને લગ્ન ના માંડવા નખાશે લગ્ન ના ગીતડા ગવાશે આ બધું થશે સુખા માટે પણ પરણશું આપણે બે
માટે મારે સામા કાઠાના જાણીતા વજિયા બુવાને સાધવો પડશે. હવે તારા સુરો ત્યારે છેડીશ જયારે ગવાન સિંહ ની ચિતા આ ધરતી માંથી સળગતી હશે. નહીં બેટા, નહીં નહીં માં, મને જવા દે. બેટા, તમારો દીકરો વેર ના વંટોળ માથે ઘોડો પલાણી દીકરી ફૂલકુંવર. હું ફૂલકુંવર નથી રાજન, હું સોનંદ છું. આવું ન બોલ, આવું ન બોલ. એક વાર મને બાપુ કહીને બોલાવો. પસ્તાવાની આગમાં આખી જિંદગી સળગ્યા કરશો તો તમારી આંખો ના આંસુ દીકરીની હત્યાનું પાપ નહીં બની શકે. મને માફ કર દીકરી. દીકરી બોલતા તો તમારી જીભ કાપે છે રાજન. હું તમને બાપ કહીને બોલાવું એ તમારા અરમાન આ અવતારે તો પૂરા નહીં થાય. પાપ ને
હું ધોઈ નાખીશ. યાદ કર ભાઈ, રાખડી બંધાવતા મને આપેલ બોલ યાદ કર. તે દિવસે તે મને કહ્યું તું ને કે બેન માગી લે, તો આજે તારી બેન તારી સામે પાલવ પાથરીને એને સુહાગનું જીવન દાન માગે છે. આપી દે ભાઈ, આપી દે. માથું દબાવીને તારા કર્યા કર્મો ની માફી માંગજે. અરે વરપતરાઓ સાવધાન. વર તો હાજર છે, કન્યા પધારો કન્યા. વર હાજર છે એમને તો પછી કન્યા. અરે પણ ભાઈ આ લગ્ન ને કા રોક? હું નહીં રોકું તો ચુડેલ કોક ને ભરખી જશે. એને શીશામાં પૂરી હતી અને શીશો પોડીને માંડવા તરફ કાશી આવી છે. મારી દોરી ના ઉટા માટે શીના ફાડ્યા. હવે હું તને નહીં છોડું. એની સામે તમને વાંધો હોય તો હવે ચીગળ તારી જોડે લગ્ન કરી તને સામે કાંઠે લઈ જાય. રત્ના તું પરણી જા, નહીં તો લીધેલા લગ્ન મારી દીકરી કુંવારી રહેશે. આ તામા કાંઠા ની ચુડેલ સાથે પહેરાવીને મને મારી નાખો છે? હવે તો એ સુખો જાણે અને એની ચુડેલ જાણે. હું તો આ ચાલે ઉભો રહે. ઉભો રહે રત્ના, ઉભો રહે. તારા પગમાં પાઘડી ઉતારું છું રત્ના. આ માંડવાની લાજ તારા હાથમાં છે રત્ના. મારા ભાઈના એક ના એક દીકરા સુખલા ને બચાવી લે રત્ના. રત્ના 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 હું સુખો તારા ચરણમાં પડી તારી જીવા દોરી માટે તારા સુખ માટે હું એ ચુડેલ ને પરણવા તૈયાર છું. સાવાસ ભરત ના બચ્ચા સાવાસ. પણ એમાં મારી કેટલીક શરતો છે. મારી પહેલી શરત એ કે આ સુખો રાણક ને પોતાની બેન માને. રાણક મારી બેન? એટલું જ નહીં પણ મારા ને રાણક ના લગ્ન માં એક ભાઈ તરીકે જવતલ પણ તારે જ હોમવા પડશે. મારો બાપ ને તારા લગ્ન માં જવતર ઓમ છે. રત્ના હવે પરની જાય એનો બાપે જવતર ઓમ છે. હું તો ચીથરે વેચ્યું રતન, એક એક ચીથરું ઉકેરતો જાઉં અને શરતનું રતન કાઢતો જાઉં. હજી તો સુખાએ જ શરતો સ્વીકારી છે. મારા ભા, તમારી હારેની શરતો તો હજી બાકી છે. જલ્દી બોલ,
મુહૂર્ત વીતી જાય છે. તો સાંભળો, પેલા તો આ લુગડે હું લગ્ન નહીં કરું, મારા માટે લગ્ન ના લુગડા શિવડાવો, વર અને ઘર બે ને શોભે એવા ઘરેણા ઘડાવો, અને જ્યાં સુધી આ ચુડેલ મને ભરખી ન જાય ત્યાં સુધી તમારી તમામ માલ મિલકત નો કબજો ભોગવતો ને માલિકી હક મારો, અને તમારા બેયે રોજ મારા ઘરમાં વાતી નો વારવાનો છે. કબૂલ? હા સાહેબ, કબૂલ નથી. તમારી ઈચ્છા સાંભળો, ત્યાં સુધી મને પરણાવી વર રાખવા નહીં દો, ત્યાં સુધી હું તમને તમારા સુખ નો સંસાર. સાજાની આ હિંમત ગુમાનસિંહ ના ગઢમાં આવીને ખેલ કરી ગયો. એ તો સારું થયું કે ગુમાનસિંહ ના ઠકરા ના વચમાં પડ્યા, નહીં તો ખેલ ખતમ થઈ જાત. અરે આ અજીત સિંહ ના જીવતા કોની મગધોર છે કે ગુમાન સંઘ નો વાર પણ વાતો કરી શકે. મેં પણ એ જ કીધું કે તમે હો ને બાપુ નો કોઈ વાર વાતો કરી જાય, વાત માં શું માલ છે. હાલો હમણાં જ યાદ કર્યાજન સાથે નો હિસાબ તો હું એકલો જ સમજી લઈશ. બસ કરો બાપુ, અરે બહુ કરો. ઠકરાણા બંધ તો એક શરતે થશે, જો તમે આ પ્યાલી મોઢે માંડો તો. ઠાકોર, દારૂની પ્યાલી તો નાચનારી મોઢે માંડે, રક્તપુતાણી નહીં. ઠકરાણા, આ મારી મોજ છે, મારો હુકમ છે. જો તો જીવ કાઢી આપું, પણ એ મારાથી નહીં બને. ઠકરાણા, પ્યાલી મોઢે માંડો, મોઢે માંડો. લઈ જાઓ, અને જ્યાં સુધી એની સાન ઠેકાણે ના આવે ત્યાં સુધી મને મોઢું ન બતાવે. ઠાકોર ગુમાન સંઘ, એ સાજણ ની બેન છે, એમ એની શાન ઠેકાણે નહીં આવે. સાજણ ની શાન તો ઠેકાણે આવશે જ, એના શબ પર ગિધરા ઉજાણી કરશે, અને એ કામ અજીતસિંહ તમારે કરવાનું છે. ઠાકોર, આવતીકાલે હોળી છે, અને હોળી ના દિવસે એના લોહી ના લાલ રંગ થી હોળી ખેલીશ. આવો રે આવો ગોરી સરોવર ની પાળે,
सरोवर ने पाले चलिए आंबानी डाले आंबानी डाले तू तो नेड़ लाओ लाड़े आंबानी डाले तू तो नेड़ लाओ लाड़े नेड़ लाओ लाड़े मरा जो बनी बाले जो बनी बाले जो बनी डाले दादू भर रे शियाले भर रे शियाले भर सरोवर ने पाले सरोवर पार ઘંટી ચલાવવી પડશે સોનલ ને હાથ કરો તો સાજણ આપોઆપ મરી જશે અરે જય જય
ને હું ગુમાન સંગ તે દિવસે હોળીનો ફાંક ખેલતા તારા સાજા સાથે નાચી હતી એમાં જ આજે મન મૂકીને આ ગુમાન સંગ સાથે નાચી લે ગુમાન સંગ હોળીનો ફાંક તો મન ગમતા માનવી સાથે જ ખેલાય જો મન જીવતરનો રાસ હું મારા સાજણ સંગે જ રમું સાજણ સાથે નહીં હવે તો તારી આ જવાની અને જોબનની રંગત આ ગુમાન સંગ માણશે ગુમાન સંગ આ નાજુક નમણા હાથમાં હથિયાર નહીં કુમાર સંઘના નામના ચૂડલા છોભે સોનલ જીવતા રહેવાનો એક જ માર્ગ છે અને એ છે ગુમાન સંગના રાણી વાસનો ઢોલિયો અરે તારા ઢોલિયા પર આ સોનલ નહીં એની લોહી ભીની લાશ હતે બાપુ તમે બહુ ઉતાવળા બહુ ઉતાવળા પેલી કહેવત ભૂલી ગયા રાજ હતો સ્ત્રી હતો યોગી હતો અને બાળ હતો આ ચારે હઠે ચડે ને ત્યારે કોઈનું ન માને તમે રહ્યા રાજા આરે સ્ત્રી રાજ હઠ અને સ્ત્રી હઠ સામ સામે ટકાય ને ત્યારે તણખા ધરે આવું ન કરાય આવી નમણી નાગરવેલ જેવી નાર ઉપર આવો જુલમ ન કરાય ચાલ ચાલ સોન ચાલ ચાલ ગુમાન શેખ તારી આ હિંમત સોનલ સોનલ ને લાવીને તે તારા બોસ ને આમંત્રણ આપ્યું છે ક્યાં છે સોનલ મોત ને મારું સાજણ પાછળ જો મોત તારી રાહ જોઈ રહ્યું છે તું બોલો ગરદન વાઢી નાખતા મારા હાથ નહી અચકાય સોનલ કેમ માં ભૂલ ગયો અને આજની જેટલા જેટલા સમાચાર છે ને એ સદાય તારા છે કેવાય
મને આશા નહોતી કે સોનલ આટલી જલ્દી મારી જશે. બાપુ, આ તો બધી ભાણાની કરામત છે. અરે સોનલ તો શું, આપ હુકમ કરો તો ઇન્દ્ર ના ઘર ની અપસરાય લાવી દઉં. બાપુ, રાત ના રમવાનું રમકડું ભાણા. હા બાપુ, લે. વાહ, ઘૂંઘટે ઘેરાણા છો છતાં તમારા રૂપ ના અજવાળા મારા રંગ ભવન ને અજવાળી રહ્યા છે. કુમાર સંઘ ની રાણી થવાનું શાણ પણ આખરે તમને સૂઝ્યું ખરું. વર્ષોથી તમારો ઘૂંઘટ ઉઘાડવાની અધીરાઈ આજે. મને ના ઓળખી રાજન, હું તમારા ઢોલિયા ચાકર ની દીકરી દાણા. કેમ બાપુ, અધૂરી રમતે મને યાદ કર્યો? ભાણા, સોનલ ક્યાં છે? આ સોનલ જ છે. આ સોનલ છે? દીકરી તું? સોનલ ક્યાં છે? અરે એને શું પૂછો છો રાજન કે સોનલ ક્યાં છે? મને પૂછો ક્યાં છે? સોનલ ની ઇજ્જત બચાવવા માટે મેં મારી જાન ના જોખમે તમારી કેદ માંથી મેં તેને ભગાડી મૂકી છે. તેને ભગાડી મૂકી છે? સમજાવ, સૌ પછી ચૂકતે કરીશ. દીકરી, તારા સોગન ખાઈને કહું છું કે તારા ગાલ પર પડેલા તમાચાનો હું બદલો લઈશ. હરામ સાધ્યા રાજનો રોટલો. આ રાવણ ની લંકા માં વિભીષણ બની ને આગ લગાડીશ. હા દીકરી, હુકમ ફરમાવો રાણી માં. આ સંદેશો સાજણ ને આપો અને એને છોડી મૂકો. સાંભળ્યો નહીં તમે? બાપુ ને ખબર પડશે કે તમે સાજણ ને છોડ્યા હતો. હું એ રજપૂતાણી છું, બાપુ સાથે હું સમજી લઈશ. જાઓ, મારો હુકમ છે, છોડી મૂકો એને. જેવો હુકમ રાણી માં. સંદેશો મોકલાવ્યો છે. સોનલ જંગલ તરફ ભાગી નીકળી છે. સમય ગુમાવ્યા વગર જલ્દી જા અને સોનલ ને બચાવ.
નથી મારે જોતું ગોતું તો ક્યાં ગોતું વરણમાં ભટકતી નિડગની ડગની અટકતી તુને ગોતું તો ક્યાં ગોતું ગોતું તો ક્યાં ગોતું રાજા નહીં એક અભાગી બાપ તમારી પાસે આટલું માંગુ છું ના એ કદી નહીં બને માં આ તું શું કહે છે જો આજે મહારાજ ના આવ્યા હોત તો આજે મહારાજા જ તમારા દીકરાને બચાવ્યા છે
भले भगवान आ सौनी इच्छा पूरी करे। तो जा फूल कुंवर नो लग्न मंडप रोपायो हतो त्याज साजन सोना नो लग्न मंडप रोपाशे। दिकरी क्या गए भूंडा मोढ़ाड़ियो गामनी छोड़ियो तमे तो कहती थी ने के मने परणवा माटे गधेड़ीए नहीं मळे पण जोई लियो आजे हूँ मारी प्रतिज्ञा पूरी करीने आ गाम मा हाथ मूकू छू नहीं नहीं पग मूकू छू हा जोई लियो जोई लियो तमे बध्यू जेनी पाहे गधेड़ियो लागो एवी आ मारी बायड़ी छेना दागीनानी दुकान नेनी पाछळ मारा ससराए दीधेली बे गधेड़ी જેની ઉપર એની તમામ માલ મિલકત અને ઘર વખરી ને એની પાછળ મારો ગધેડા જેવો સાવ લુખો લખ સસરો ને એની પડખે ગધેડા જેવા સુખાની ફોઈતરા જેવી ભય નાણા ને નાણા વગરની એટલે હું તો હવે પરણી ગયો અને તમને આશીર્વાદ આપતો જાઉં છું કે ભગવાન તમને પરણવા માટે એક એક વૃંદાવનનો ગધેડો આપે ચાલો રાણક દેવી હા વસાવો ઘર સંસાર આ રા ભંગારનો નહીં નહીં રા ખેંગારનો આ વેલડું ક્યાં જાય છે રાણીબા એમના ભાઈ સાજનના લગનમાં જાય છે સાજનના લગન કોની સાથે સોનલ સાથે સોનલ સાથે સાજનના લગન ભલે સાજન મારો દુશ્મન રહ્યો પણ એમનો તો ભાઈ છે ને ભાઈના લગનમાં બેન ને જતા કોણ રોકી શકે એમ છે એમને હું જરૂર મોકલીશ સાજણ મરદ હો તો તારી બેન ના મોત નો બદલો લેવા આવજે અને કાયર હો તો એની લોહી ભીની લાશ પર લગન માંડવો રોપી ચોરી ના ફેરા પડજે હું માનીશ કે સાજણ ના મરદ છે સાજણ અહીંયા તો કોઈ જ દેખાતું નથી નક્કી આપણી સાથે કોઈ દગો રમાડો લાગે છે Thank you.
મારી દરેક શરત મંજૂર છે. તો સોનલ, આ ગુમાન તમને તારા નાચ જોવાના ઓરતા છે, પણ તારા ઝાંઝર ઝણકાર તો માત્ર સાજણ માટે છે. કા રંગ માતુ રંગાવા દે કસુંબલ રંગ માતુ રંગાવા.
नहीं दिकरा, मैंने मरवा दे, पर आ नरक हमने माथू नमाविश नहीं। दिकरा ना भोगे माँ जीती रहे, तो माँ ने माँ नहीं कहे। अने दिकरो, वो तारी नजर सामे ज, माँ ने चिता माँ जीवती सड़कती जोया करे, तो कोई माँ पोताना दिकरा ने दिकरो ना कहे माँ। साजन, कुमान संगे जीतवा, उस सौ अवतार धारण करी तो ये जीत कुमान संगी थे। बाबू तारी लगावा हूँ भाई क्यों थो સોનલ ની સામે નજર નહી માંડું, અરે જોઈએ તે માગી લે મારું રાજ રાજપાટ રાજપાટ રાજપાટ
याद कर गवान सिंह, आज रीते ते सूरज ने चाबुक ना पटका मारा हता कैम। याद कर गुमान सिंह, सूरज पर करेला चाबुक ना घाने याद कर। याद कर गवान सिंह, फूल कुंवरे खादेली कटार ना कारमा घाने याद कर। મારા બાપુ ને મારતી વખતે તને જરાય દયા નો કેવી નહીં? તે મારી માને લોહીના આંસુડે રોડા, એને આંસુના એક એક બૂંદ નો આપ ગુમાન સિંહ, જેને મને રાખડી બાંધી ભારી માન્યો હતો, એ મારી લાડકી બહેન ના મોત નો ગુમાન સિંહ, આજ રીતે તે સૂરજ ને માર્યો હતો ને, આજ રીતે કેમ? માફ કરી દે, જરા આવ રસિયા પ્રીત ને દોર બગાડી લે તું પિછાડી હૈયે મને લગા છટાર જરા જાવ ગોરિયા આહા છટાર જરા જાવ ગોરિયા ઓરો રે જરા આવ રસિયા